જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ શાળા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે। આજે ધોરણ 3 વિષય ગુજરાતી। આજે આપણે આઈડિયલમાં ભણવાનું છે। આપણે કલસોરમાં પાઠ 3 સુધી પૂર્ણ થયા। આજે આઈડિયલમાં પાના નંબર 37 ઉપર જુઓ જો પાઠ 3 હું પતંગિયું મારા પિલ્લુનું તે આજે આપણે ભણીશું। ચલો બાળ મિત્રો મારી સાથે પાના નંબર 37 આઈ બુકમાંથી કાઢો। જુઓ એમાં ગીત છે। પાઠ્યપુસ્તકમાં આપેલું ગીત ગાઓ અને ગીતના આધારે પતંગિયા વિશે 4-5 વાક્ય લખો। તો બાળ મિત્રો આપણે આજે પતંગિયા વિશે 4-5 વાક્ય લખવાના છે। જુઓ જો મારી સાથે, પતંગિયું નાનું નાનું અને ખૂબ નાજુક છે। પતંગિયું મજાનું હોય છે। પતંગિયાની આંખો ભોળી ભોળી લાગે છે। જોયું બાળ મિત્રો, પતંગિયું કેવું હોય છે? નાનું, જોવાની કેવી મજા આવે છે। પછી પતંગિયાની પાંખો રંગબેરંગી અને રૂપાળી હોય છે। પતંગિયા રંગબેરંગી હોય છે ને, પીળા, લીલા, બ્રાઉન કલરના, કેવી મજા આવે જોવાની। અને આંખો પર રંગોની છાંટ કરી હોય તેવું લાગે છે, જાણે અંદર કલર પૂર્યા હોય તેવું આપણને દેખાય છે। પતંગિયું એકથી બીજા ફૂલ પર ફર્યા કરે છે। તે ક્યારેક ઠરીને બેસે ત્યારે જોવું ખૂબ ગમે છે અને ક્યારેક ઉડે ત્યારે પણ મજા આવે છે। જો બાળ મિત્રો હવે આપણે આમાં ચર્ચાનો વિષય છે। નીચેના પ્રશ્નોની ચર્ચા તમારા મિત્ર સાથે કરો। તમને પતંગિયું સાથી ગમે છે? તો તમે તમારા બાળ મિત્રોને જવાબ આપી શકો છો, કેમ કે પતંગિયું નાનું હોય છે, એની આંખો ભોળી હોય છે, તે રંગબેરંગી હોય છે, જોવાની મજા પડે છે, તેથી મને ગમે છે। હવે બીજું, પતંગિયાને શા માટે પકડવું જોઈએ નહીં? કેમ કે તે નાજુક હોય છે, પકડતા તે મુરઝાઈ જાય છે, એટલા માટે પકડવું ન જોઈએ। એના પછી ત્રીજું, પતંગિયું ફૂલો પાસે શા માટે જતું હશે? બોલો બાળ મિત્રો, હવે આ બધા ત્રણેયની ચર્ચા તમે તમારા મિત્ર સાથે કરજો। ચલો એની પછી પ્રવૃત્તિ કઈ છે? પતંગિયાનું બીજું કોઈ ગીત શોધીને તમે તમારી નોટબુકમાં લખો અને ગાઓ। તો આ પ્રવૃત્તિ બાળ મિત્રો તમે જાતે કરશો ને? પાના નંબર 38 ઉપર જુઓ જો એમાં પ્રશ્ન 3, પાઠ્યપુસ્તકની પ્યારા પિલ્લું વાર્તા વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ લખો। આપણે પ્યારા પિલ્લુની વાર્તા વાંચી હતી ને બાળ મિત્રો, એના આધારે આપણે સવાલ જવાબ લખવાના છે। આપણે કલસોરમાં પાઠ્યપુસ્તકમાં જે વાંચ્યું હતું એના આધારે આઈડિયલમાં જવાબ પૂરવાના છે। એમાં પેલું, દ્વિજ અને ઈવા ક્યાં રમતા હતા? મેદાનમાં, બગીચામાં, ઘરના આંગણામાં કે ખેતરમાં? જવાબમાં શું આવશે બાળ મિત્રો? ઘરના આંગણામાં રમતા હતા। ખરું કરો જો એની ઉપર। પછી બીજું, ઈવાને ગમી ગયેલું પતંગિયું કેવું હતું? તો ઈવાને ગમી ગયેલું પતંગિયું મોટી પીળી પાંખો વાળું હતું। લખો જો બાળ મિત્રો। એના પછી ત્રીજું, મોટી પીળી પાંખો વાળું પતંગિયું ક્યાં જઈને બેઠું? લીમડા પર, તુલસીના છોડ પર, ગુલાબના ફૂલ પર કે મીણબત્તી પાસે? જવાબમાં શું આવશે બાળ મિત્રો? મીઠા લીમડા પર। હવે ચોથું, મીઠા લીમડા પાસે કોણ કોણ પહોંચ્યું? જવાબ જુઓ જો, મીઠા લીમડા પાસે દ્વિજ અને ઈવા પહોંચ્યા। પૂર્ણ વિરામ લખ્યું બાળ મિત્રો। એના પછી પાંચમો પ્રશ્ન, મીઠા લીમડા પર ઘણા બધા પતંગિયા હતા, સાચું કે ખોટું? સાચું, મીઠા લીમડા ઉપર ઘણા બધા પતંગિયા હતા ને, આપણે પાઠ વાંચ્યો છે, યાદ છે ને બાળ મિત્રો? ચલો એની પછી છઠ્ઠો, મીઠા લીમડાનો સ્વાદ કેવો હોય છે? સાચો વિકલ્પ કરી ખરું કરો જો, મીઠો, કડવો, ખાટો કે તુરો? જવાબમાં શું આવે? તુરો, બરોબર। હવે સાતમું, ભાઈ બહેન લીમડા પાસે ખાલી જગ્યા પહોંચ્યા, સવારે પહોંચ્યા કે બપોરે? સવારે પહોંચ્યા। ભાઈ બહેન લીમડા પાસે સવારે પહોંચ્યા। ઈવા કેમ ઉદાસ થઈ ગઈ? ઈવા અને દ્વિજ પતંગિયાને જોઈને હળવેથી મીઠા લીમડા પાસે ગયા, પણ ત્યાં બેસેલા પતંગિયા ઉડી ગયા।
આથી ઈવા ઉદાસ થઈ ગઈ. આપણને પણ એવું થાય બાળ મિત્રો કે પતંગિયું આપણી સામે બેઠું હોય, આપણે એની નજીક જઈએ અને ઉડી જાય, કેવું આપણને થાય? આપણે પણ ઉદાસ થઈ જાય ને એમ ઈવા પણ ઉદાસ થઈ ગઈ. હવે 9મું, જોજો આ પાંદડા પર શું છે? આ વાક્ય કોણ બોલે છે? યાદ કરો, જુઓ, આ વાક્ય દ્વિજ બોલે છે. હવે 10મું, આ તો ઈંડા લાગે છે. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ઈવા બોલે છે. લખો, જુઓ, ઈવા. હવે 11મું, પતંગિયાના ઈંડા લખોટી જેવા હતા. સાચું કે ખોટું? ખોટું. બરોબર. હવે 12મું, ધક્કો લાગવા છતાં પાંદડા પરથી ઈંડા પડી કેમ ન ગયા? શું યાદ આવ્યું બાળ મિત્રો? આપણે વાત કરી હતી કે ધક્કો લાગવા છતાં ઈંડા પડી ગયા નહીં, કારણ કે ઈંડા પાંદડાને બરાબર ચોંટીને રહ્યા હતા. એટલે ઈંડા હોય ને એ પાંદડાને એકદમ ચોંટીને રહે, એટલે કદાચ સહેજ વાગે કે પવન આવે કે ધક્કો વાગે તો પડે નહીં. હવે બાળ મિત્રો પાના નંબર 39 ઉપર જુઓ, જો 13મો પ્રશ્ન, દ્વિજ અને ઈવા બંનેને ક્યારે હાશ થઈ? ઓપ્શન જુઓ, પતંગિયાને પકડી લીધા ત્યારે, મીઠો લીમડો તોડ્યો ત્યારે, ઈંડા પાંદડા પરથી નીચે પડ્યા નહીં ત્યારે, કે ઘરે પહોંચ્યા ત્યારે. શું આવે જવાબ? દ્વિજ અને ઈવાને ત્યારે હાશ થઈ કે ઈંડા પાંદડા પરથી નીચે પડ્યા નહીં, ત્યારે એને હાશ થઈ. ખરું પૂરો જુઓ. હવે 14મું, ઈવાએ મમ્મીને કહ્યું. શું કહ્યું તું? જવાબ આપણે લખવાનો છે. ઈવાએ મમ્મીને કહ્યું કે હવે થોડા દિવસ લીમડો તોડતી વખતે ધ્યાન રાખવું. શું કામ ધ્યાન રાખવાનું કહે છે? કેમ કે ઓલા ઈંડા પાંદડા પર હતા ને, પડે નહીં એટલે. હવે 15મો પ્રશ્ન, બીજા દિવસે સવારે ઈંડાને બદલે શું હતું? તો બીજા દિવસે સવારે ઈંડાને બદલે ત્યાં લીલી લીલી ઝીણી ઝીણી ઈયળો હતી. લખો, લીલી લીલી ઝીણી ઝીણી ઈયળો હતી. હવે 16મું, લીમડાના પાન પર કાણા કેમ હતા? આવડે છે જવાબ? લખો, જુઓ, લીમડાના પાનને ઈયળોએ કાતરી ખાધી હતી, તેથી પાન પર કાણા હતા. કેમ કે લીમડાના પાન હોય ને બાળ મિત્રો, તો ઈયળનો ખોરાક છે, એટલે એના મોઢા વડે કોતરણ કરે અને ખાય છે. બરોબર બાળ મિત્રો. હવે 17મું, હવે ખા, તું તારે ખાવું હોય એટલું. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ઈવા બોલે છે. હવે 18મું, ખાલી જગ્યા વચ્ચે કોઈ લીલી ઈયળ દેખાય નહીં. ડાળીઓ કે પાંદડા? શું જવાબમાં આવે? પાંદડા. પાંદડા વચ્ચે કોઈ લીલી ઈયળ દેખાય નહીં. ચલો એની પછી 19મું, ઈયળમાંથી ખોખામાં જે જીવ બન્યો હતો તેનો દેખાવ કેવો હતો? તો આપણે જવાબ લખીશું, ઈયળમાંથી ખોખામાં જે જીવ બન્યો હતો તેનું મોઢું નાનકડું હતું, ઝીણા ઝીણા પગ હતા, સતત સરકતું શરીર હતું. એટલે એમ કે આમ ઈયળ જેવું લાગ્યું, એમને જીવડું હોય ને એના જેવું દેખાયું. હવે 20મું, આપણે આપણા દોસ્તનું નામ પાડીએ. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય દ્વિજ બોલે છે. લખો, જુઓ. હવે 21મું, ઈવા અને દ્વિજે નવા જીવનનું નામ શું પાડ્યું? નવા જીવનું નામ શું પાડ્યું તું? બિલ્લુ, પિલ્લુ, ટીલ્લુ કે બિલ્લુ? શું આવે બાળ મિત્રો? પિલ્લુ. લખો, જુઓ. ખરું કરો પિલ્લુ પર. હવે 22મું, સરસ નામ છે પિલ્લુ. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ઈવા બોલે છે. હવે 23મું, દ્વિજ અને ઈવા ક્યારે પિલ્લુની સંભાળ લેતા હતા? દ્વિજ અને ઈવા સવારે પિલ્લુની સંભાળ લેતા હતા. જ્યારે સ્કૂલનો ટાઈમ થાય ત્યારે બંને જાય ને એ દરમિયાન સવારે પિલ્લુની સંભાળ લેતા હતા. હવે બાળ મિત્રો 24મો પ્રશ્ન, દ્વિજ અને ઈવા પિલ્લુની સંભાળ કેવી રીતે લેતા હતા? તો દ્વિજ અને ઈવા રોજ સવારે ખોખું સાફ કરતા, તેમાં નવા પાંદડા ઉમેરતા અને રાત પડે વધુ એકવાર તપાસ કરીને સૂવા જતા. આમ આખો દિવસ પિલ્લુની સંભાળ લેતા
હતા. તો બાળમિત્રો આપણે આજે એક વિડીયોમાં પ્રશ્ન 24 સુધી ભણી ગયા. હવે બીજા વિડીયોમાં પ્રશ્ન નંબર 25 પાના નંબર 40 થી આપણે ભણીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.